नमस्कार विद्यार्थी मित्रों, अगाउना लेक्चर में आपणे पेज नंबर 9 ऊपर जे प्रश्नों आपेला छे तेना जवाब शीखता था। तेमा क्वेश्चन नंबर 2A सुधी अगाउना लेक्चर में तमे कम्प्लीट भणेला छो। हवे आजे आपणे क्वेश्चन नंबर 2B थी शुरुआत करशुं। तो क्वेश्चन नंबर 2B नी सूचना अनुसार एवं कीधेल छे, नीचे दर्शावेल शब्द माटे योग्य नोंध करो। हवे अहींया आपणने 5-6 जेटला शब्द आपेल छे, सख्ताई, संकोचनीयता, तरलता, पात्रमां वायुने भरवो, आकार अने गतिज ऊर्जा। तो आ शब्द एटले के आ पदार्थना जे काई गुणधर्म छे एना विशे तमारे योग्य नोंध करवानी छे। मतलब के एवं जरूरी नहीं कि तमे चोक्कस व्याख्या आपी दियो, बराबर योग्य नोंध होवी जोईए के तमे आ सख्ताई शब्दनो शुं मतलब समझो छो, बराबर। तो सख्ताई कोने कहेवाय, कोई पदार्थ सख्त छे अथवा तो कोई पदार्थनी सख्ताई वधारे छे के ओछी छे, आवुं शेना आधारे नक्की थाय? तो ए नक्की थशे ज्यारे पदार्थ उपर बळ लगाडवामां आवे, कोई पण प्रकारनुं बाह्य बळ लगाडवामां आवे। दाखला तरीके अत्यारे मारा हाथमां जे मार्कर पेन छे एने हुं आ रीते बेन्ड करूं छुं, एटले के एना उपर बळ लगाडुं छुं, तो एवा बळनी असर हेठळ पदार्थ जे शुं करशे, पोतानो आकार जाळवी राखवानो प्रयत्न करशे। तो बळनी असर हेठळ पदार्थनो आकार जाळवी राखवानो जे गुणधर्म छे शेना तरीके ओळखाय छे? सख्ताई तरीके। तमे कोई पदार्थ ने बळ लगाड़ो अने ते पदार्थनो आकार बदलाय, एना अनुसार सख्ताई नक्की थाय, बराबर। पण कोई पण पदार्थ शुं करे छे? पोतानो आकार जाळवी राखवानो प्रयत्न करे छे। क्यारे? तो के ज्यारे पदार्थ उपर बाह्य बळ लगाड़वामां आवे त्यारे। आ जे पदार्थनो गुणधर्म छे तेने सख्ताई तरीके ओळखवामां आवे छे। हवे घणी वखत एवुं थशे के विडियोमां बोर्ड उपर लखेलुं तमने न देखाय अथवा तो अस्पष्ट देखातुं होय, तो आवा समये मैं बोलेला शब्दों उपर खास ध्यान राखवुं, जेथी करीने बोर्डना शब्दों अस्पष्ट हशे पण तमने ख्याल आवी जशे के आ शब्दों क्या छे। फरीथी, सख्ताई बळनी असर हेठळ पदार्थनो आकार जाळवी राखवानो गुणधर्म। बीजो शब्द छे संकोचनीयता। तो अहींया जेम ऊपर सख्ताईमां बळ हतुं एवी रीते संकोचनीयता माटे आवी जशे दबाण। कोई पदार्थ पर दबाण आपता अथवा तो कोई पदार्थ पर दबाण लागू पाड़ता, पदार्थना कदमां घटाड़ो थवानो गुणधर्म। ज्यारे कोई पदार्थ पर दबाण लगाववामां आवे त्यारे पदार्थना कदमां घटाड़ो थई शके छे। तो आ घटाड़ो थई शकवानो जे गुणधर्म छे ते संकोचनीयता तरीके ओळखाशे। कोई पदार्थ पर दबाण आपता तेना कदमां घटाड़ो थवानो गुणधर्म। त्यारबाद त्रीजू तरलता। तरलतानो मतलब छे वही शकवानो गुणधर्म। तमने ख्याल छे मैं तमने उदाहरण आपेलू, तो पाणी छे तमे क्लास में ज्यारे बैठा होय वर्गखंड में, बराबर, त्यारे कोई एक बेंच में पाणी ढोळाय छे, तमने खबर छे कि अन्य बेंच सुधी पहोंची जाय छे। शा माटे? कारण के पाणी छे वही शकवानो गुणधर्म धरावे छे। એટલે તરલતા તો કે વહી શકવાનો ગુણધર્મ। ત્યારબાદ ત્રીજું પાત્રમાં વાયુને ભરવો। તમને એમ થાય કે આ વસ્તુ કઈ રીતે, પાત્રમાં કેમ વાયુને ભરતા હશે? આપણી ઘરે તમને ખ્યાલ છે એલપીજી આવે છે, બરાબર, સિલિન્ડરમાં નળાકાર સિલિન્ડર, સિલિન્ડર મતલબ કે નળાકાર સિલિન્ડરમાં ભરીને આપણને આપે છે। તો આ સિલિન્ડરની અંદર એલપીજીને કેવી રીતે ભરવામાં આવતો હશે? આપણને અહીંયા એના વિશે વાત કરવાની કીધી છે, પાત્રમાં વાયુને ભરવો। તો એકદમ દબાણ સાથે કોઈ વાયુને બંધ પાત્રમાં ભરી શકાય, જો પાત્ર બંધ હોય તો તમે વાયુને ભરી શકો।
ફૂગામાં હવા ભરો એ ફૂગો તૂટી ગયો હોય તો સ્વાભાવિક છે તમે એમાં હવા નહીં ભરી શકો. ખ્યાલ આવે શું કહું છું? તમારે વાયુને ભરવો છે તો ફરજિયાતપણે પાત્ર બંધ હોવું જરૂરી છે. અને આપણી આસપાસમાં હવા છે પણ ફૂગામાં નથી ભરાઈ જતી, તમારે શું કરવું પડે છે? એને દબાણ આપવું પડે છે. તમે કોઈ પાત્રમાં વાયુને ભરવા ઈચ્છો છો તો દબાણ સાથે તમે વાયુને ભરી શકો, પણ કેવા પાત્રમાં? બંધ પાત્રમાં. ત્યાર પછી સેકન્ડ લાસ્ટ આકાર. આકાર કોને કહેવાય? તમને યાદ હશે આપણે એક લેક્ચરની અંદર માર્કર રાખી અને એની બોર્ડર દોરી હતી, તો એ જે બોર્ડર દોરી હતી એને શું કહેવાય? સીમા કહેવાય. બરાબર, કોઈ પણ પદાર્થની જે બોર્ડર છે એ સીમા ગણાય. આપણે કઈ રીતે સીમા નક્કી કરી શકીએ? તો કે પદાર્થને કાગળ ઉપર આ રીતે રાખો, એની ફરતે પેન્સિલ કે પેનને તમે ફેરવો એટલે તમને એની સીમાઓ ખ્યાલ આવી જાય. સીમાઓ વડે નિશ્ચિત થતી એટલે કે નક્કી થતી ભૌમિતિક રચના. આકાર એક પ્રકારની ભૌમિતિક રચના છે. કોના વડે નક્કી થાય છે? તો કે સીમાઓ વડે. સીમાઓ વડે નિશ્ચિત થતી ભૌમિતિક રચનાને આકાર કહે છે. ત્યારબાદ ગતિ ઉર્જા, છેલ્લી વ્યાખ્યા અથવા તો છેલ્લો શબ્દ, પદાર્થની ગતિ સાથે સંકળાયેલ ઉર્જા એટલે ગતિજ ઉર્જા. તમને ખ્યાલ છે કોઈ વાહન છે સ્થિર પડેલું હોય, બરાબર, તમે ચાલ્યા જતા હોય, વાહન તમારી સામે જ હોય, તમને ડર નહીં લાગે, વાહન સ્થિર છે. પણ આ જ વાહન એકદમ પૂરપાટ ઝડપે તમારા તરફ આવતું હોય તો તમે શું કરશો? તરત એક બાજુ ખસી જશો. શું કામ? કારણ કે વાહન ગતિમાં છે. ગતિમાં રહેલા દરેક પદાર્થ પાસે ગતિ ઉર્જા હોય, બરાબર. એટલે પદાર્થની ગતિ સાથે સંકળાયેલ ઉર્જાને આપણે નામ આપશું ગતિ ઉર્જા અથવા ગતિજ ઉર્જા. ત્યાર પછી આગળ આપણો ક્વેશ્ચન 2 પૂરો થતા હવે છે ક્વેશ્ચન 3, જેની અંદર ત્રણ ક્વેશ્ચન છે એ બી અને સી. ત્રણે ત્રણ ક્વેશ્ચન બે બે માર્કના પ્રશ્ન છે, એટલે કે ક્વેશ્ચન એ બે માર્ક, બી અને સી પણ બે માર્ક, બરાબર. એટલે કે આખો પ્રશ્ન સાથે ન પૂછી શકાય, કોઈ પણ એક પ્રશ્ન બે માર્કમાં પૂછી શકાય. એમાં પહેલો પ્રશ્ન છે 3A, વાયુને જે પાત્રમાં રાખવામાં આવે તે સમગ્ર પાત્રને પૂરેપૂરી રીતે ભરી દે છે. વાયુને તમે જે કોઈ પણ પાત્રમાં રાખો, વાયુ શું કરશે? પાત્રને પૂરેપૂરી રીતે ભરી દેશે. કોઈ ઘન પદાર્થને તમે પાત્રમાં રાખ્યો હોય તો મોટું પાત્ર લઈ બરાબર એની અંદર એક પથ્થર રાખો તો એ પથ્થર આખા પાત્રને નથી ભરી શકવાનો, એ ચોક્કસ જગ્યામાં જ રહેવાનું છે. કારણ કે ઘન પદાર્થને ચોક્કસ કદ હોય, વાયુ પદાર્થને ચોક્કસ કદ હોતું નથી. ઉપરાંત બીજું કારણ છે, જો તો કે વાયુના કણોની વધારે ગતિશીલતા. એક તો વાયુના કણો છે સૌથી વધારે ગતિશીલ છે, અને તેમની વચ્ચેનું ઓછું આકર્ષણ. આ બે કારણ એવા છે. વાયુના કણો છે એ એકદમ વધારે ગતિશીલ હોવાને કારણે અને એમની વચ્ચે ઓછું આકર્ષણ હોવાને કારણે વાયુ સમગ્ર પાત્રમાં ફેલાય છે. તેથી કરીને પછી આપણે અહીંયા પ્રશ્નનું વાક્ય લખી નાખવાનું રહે પરીક્ષામાં. તેથી કરીને આન્સર અધૂરો ન છોડવો, પણ પ્રશ્નનું વાક્ય લખી નાખવું. વાયુને જે પાત્રમાં રાખવામાં આવે, વાયુને જે પાત્રમાં રાખવામાં આવે તે સમગ્ર પાત્રને પૂરેપૂરી રીતે ભરી દે છે. બે કારણ છે રેડ અંડરલાઇન થી દર્શાવેલા છે, વધારે ગતિશીલતા અને ઓછું આકર્ષણ.
બરાબર. આ બે મહત્વના કારણ છે, વાયુના બે મહત્વના ગુણધર્મ છે કે જેના કારણે વાયુને આપણે જે કોઈ પણ પાત્રમાં રાખ્યો હોય ને સમગ્ર પાત્રને ભરી દે. પરિસ્થિતિ આપણે સમજવી હોય તો, મતલબ કે જાણવું હોય તો કે એકચ્યુઅલમાં શું કહેવા માગે છે. ફોર એક્ઝામ્પલ, આ એક પાત્ર છે, પાત્રને આપણે બંધ કરી દીધું. હવે એ પાત્રમાં વાયુ ભર્યો હોય, માની લો કે આટલા વિસ્તારમાં તમે વાયુ ભર્યો, તો વાયુ આવી રીતે રહેશે? તો કે ના, રોંગ, ખોટું છે, આવી રીતે વાયુ નહીં રહે. તો શું કરશે? વાયુનું શું થશે? તો આ વાયુના જે આટલા કણ રહે ને, એ બધે આમ આખા પાત્રમાં ફેલાઈ જાય. બરાબર. વાયુના બે ગુણધર્મ, વધારે ગતિશીલતા અને ઓછું આકર્ષણ એના કારણે. ત્યાર પછી આગળ ક્વેશ્ચન બી, વાયુ એ પાત્રની દિવાલ પર દબાણ ઉત્પન્ન કરે છે. જો આ આકૃતિ તમને ખ્યાલ આવી ગઈ હોય તો હવે તમને ખબર છે કે જ્યારે તમે ફુગ્ગો છે એમાં હવા ભરો એટલે શું થાય છે? ફુગ્ગો ફૂલાય છે. ફુગ્ગાની સપાટી રહી ને જે એકબીજાથી આમ દૂર હોઈ જાય છે, તો આવું શું કામ થાય છે? તમે ભરેલી હવા છે એ, માની લો કે આ ફુગ્ગો હોય ને, તો ફુગ્ગાની દિવાલ ઉપર એ હવા આ રીતે સતત ધક્કો મારે, મતલબ કે દબાણ ઉત્પન્ન કરે, જેના લીધે એ ફુગ્ગો ફૂલાયેલો હોય. આવું શું કામ થાય એનું તમારે કારણ આપવાનું છે. આ તો મેં તમને કહી દીધું કે વાયુને તમે કોઈ પાત્રમાં ભરશો, હવે એવું નહીં સમજવાનું પાત્ર એટલે આપણે તપેલી તપેલા ને કાથરોડ ને. બરાબર. ફોર એક્ઝામ્પલ, તમે ફુગ્ગો લઈ લ્યો, આપણું એલપીજી નું સિલિન્ડર લઈ લ્યો, ખ્યાલ આવે શું કહું છું? જ્યારે વાયુને તમે કોઈ પાત્રની દિવાલ ઉપર, સોરી, વાયુને કોઈ પાત્રમાં ભરશો ત્યારે શું કરશે? તો કે પાત્રની દિવાલ ઉપર દબાણ ઉત્પન્ન કરશે. આનું તમારે કારણ આપવાનું છે, શું કામ આવું થાય. તો કારણ, તો કે કારણ એવું છે કે વાયુના કણો સતત ગતિશીલ હોય, અને તમને ખ્યાલ છે કે એની ગતિશીલતા પણ કેવી હોય? વધારે હોય. હવે આટલા બધા કણો છે એ સતત ગતિશીલ હોય એટલે વિચારો શું થાય? તો કે થાય એવું કે કણ છે ને સતત ગતિશીલ હોવાને લીધે એકબીજાની સાથે અથડાય. હવે એકબીજા સાથે અથડાતા અથડાતા છેલ્લે કોની સાથે અથડાતા હશે? તો કે પાત્રની દિવાલો સાથે. હવે પાત્રની દિવાલો સાથે અથડાતા રહીએ, કોઈ પણ દિવાલ સાથે કોઈ કણ અથડાય એટલે શું થાય? એના ઉપર દબાણ ઉત્પન્ન થાય. તો વાયુના કણો સતત ગતિશીલ હોય, મનમાં થોડુંક ઇમેજિન કરો, સતત ગતિશીલ કણો હોય, એકબીજા સાથે અથડાતા હોય, એકબીજા સાથે અથડાતા અથડાતા એ છેલ્લે વળી કોની સાથે અથડાતા જાય? તો કે પાત્રની દિવાલ સાથે. હવે પાત્રની દિવાલો સાથે અથડાય એટલે શું થાય? પાત્રની દિવાલ પર દબાણ ઉત્પન્ન થાય. આગળ ખ્યાલ આવી ગયો. તો ત્રીજો સી ક્વેશ્ચન, લાકડાનું ટેબલ ઘન પદાર્થ કહેવાય છે. ખબર તો છે, બરાબર, ખબર જ છે તમને મને બેને, લાકડાનું ટેબલ છે ને ઘન અવસ્થામાં છે. તમારે અહીં સમજાવવાનું છે લાકડાનું ટેબલ શું કામ ઘન પદાર્થ. તો અહીં શું લખશો? તો અહીંયા તમે લખશો ઘન પદાર્થની લાક્ષણિકતાઓ. ઘન પદાર્થની જે લાક્ષણિકતાઓ છે ને, તમારે એવું કહેવાનું આ ઘન પદાર્થની લાક્ષણિકતા શેમાં જોવા મળે? તો કે લાકડાના ટેબલમાં. મતલબ કે લાકડાનું ટેબલ કેવો પદાર્થ થાય? ઘન પદાર્થ. જોઈએ જવાબ, આ લેક્ચર માટેનો છેલ્લો આન્સર છે આપણો. બરાબર. પછી ક્વેશ્ચન ફોર થી આપણે નેક્સ્ટ લેક્ચરમાં ભણવાના છે. તો કે લાકડાનું ટેબલ શું કામ ઘન પદાર્થ કહેવાય છે? કારણ કે તેને ચોક્કસ આકાર છે. ચાલો, પહેલી બાબત છે, મનમાં વિચારતા જાજો, આવું કઈ ન થાય તો તમારે એમ સમજવાનું કે આ ઘન પદાર્થ નથી, ચોક્કસ આકાર છે, ચોક્કસ સીમાઓ છે. તમે એને કાગળ ઉપર રાખીને આમ જે બાજુનો ભાગ તમારે જોતો હોય, સીમાઓ નક્કી કરવી હોય, પેન કે પેન્સિલથી દોરી લ્યો એટલે તમને એ ચોક્કસ સીમા મળી જાય. પછી ચોક્કસ કદ છે, જગ્યા રોકે છે ચોક્કસ, એમાં તમે કઈ ઘટાડો કરી શકશો નહીં. તમારે એક રૂમમાં 10 ટેબલ સમાય, પછી એક ચેર સમાડવાની એ જગ્યા નથી. હવે તમે 10 ટેબલ મૂકી દીધા, પછી તમે ગમે એટલો પ્રયત્ન કરશો ચેર નહીં સમાય એટલે નહીં સમાય, કારણ કે ટેબલ છે 10, એ પોતાનું કદ રોકી લે, જગ્યા રોકી લે, એમાં કઈ તમે ઘટાડો કરી શકતા નથી. તો ચોક્કસ આકાર, ચોક્કસ સીમા અને ચોક્કસ કદ. ઉપરાંત
તો કે ઘન અવસ્થામાં પદાર્થ હોય એને તમે બળ લગાડો કે દબાણ આપો, દબાણ આપીને અથવા તો બળ લગાડીને, દબાણ આપીને કે બળ લગાડીને એનું સંકોચન ન કરી શકો, એટલે કે કદમાં ઘટાડો કરી શકો નહીં. સંકોચન એટલે કદમાં ઘટાડો થવો. તમે લાકડાનું ટેબલ છે એના ઉપર બળ લગાડીને તેનું સંકોચન એટલે કે તેના કદમાં ઘટાડો કરી શકશો નહીં, અને બળ લગાડવાથી એનો મૂળભૂત આકાર પણ બદલાતો નથી, એટલે કે તે પોતાનો આકાર થઈ જાળવી રાખે છે. આ ઘણી વખત આપણે ઘન પદાર્થ વખતે ભણ્યા હતા, ઘણી વાર એવું થાય કે તમે કોઈ ઘન પદાર્થ ઉપર વધારે પડતું બળ લગાડી દો ને તો એ પદાર્થ છે ને તૂટી જાય, પણ એ છેલ્લે સુધી શું કરે છે, પોતાનો આકાર જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે, એટલે કે આકાર બદલતું નથી. તેથી કહી શકાય કે મેં હમણાં જ સૂચના આપી કે પછી અહીંથી આપણું વાક્ય અધૂરું નથી રાખવાનું, અહીંથી આપણે પ્રશ્નનું વાક્ય લખી નાખશું. તેથી કહી શકાય કે લાકડાનું ટેબલ ઘન પદાર્થ છે. સૌ પ્રથમ તમે પેજ નંબર 3 પરના પ્રશ્નો ભણ્યા, ત્યારબાદ સોરી 6 પરના હશે, 3 પરના તો નથી, ત્યારબાદ હાલમાં પેજ નંબર 9 પરના પ્રશ્નો ભણી રહ્યા છો, જેમાં અગાઉના લેક્ચરમાં ક્વેશ્ચન 1 અને 2 એ, આજના લેક્ચરમાં ક્વેશ્ચન 2B અને ક્વેશ્ચન 3 આટલું ભણ્યા છો. તો અગાઉની સૂચના પાછી આજે રિપીટ કરી દઉં કે તમે ઘરે બેઠા બેઠા એક સારી બુક રાખી, એમાં આપણા પાઠ્ય પુસ્તકમાં બરાબર તમારી પાસે PDF હોય તો જોઈ લેવાનું ક્યાં પેજ ઉપર પ્રશ્નો આપેલા છે, તમને લેક્ચરમાં સમજાવેલા જ હશે, એ પ્રશ્નો તમારે બુકમાં લખી લેવા, અને PDF ના હોય ટેક્સ્ટ બુકની તો લેક્ચર જોઈ લેવું. એમાં લેક્ચરમાં હું દરેક પેજ નંબર પરના પ્રશ્ન એ કરાવતો જાઉં છું બરાબર, એટલે એવું કાંઈ આપણે ટેન્શન છે નહીં. એ પ્રશ્નો તમારે જાતે કરવાની જરૂર નથી, પણ મેં અહીંયા ભણાવ્યા પછી આપણી પોતાની બુકમાં ખાસ લખી નાખજો, ક્લાસમાં મળીએ ત્યારે એટલું કામ આપણું ઓછું થઈ જશે બરાબર. આગળના લેક્ચરની અંદર હજી આમાં ક્વેશ્ચન 4 છે એ ભણશું, ત્યાં સુધી આટલું લખી રાખજો બરાબર.